હેલો ટુ ફેમિલી, બધા કેમ છો? બધા સારા ને મજામાં છો? તો દોસ્તો, આ નવા વિડીયામાં કોઈ નવી વાતો લઈને આવ્યા છો દોસ્તો. તો વિડીયાને પૂરો જોજો દોસ્તો. આ વિડીયો એ વ્યક્તિ માટે બનાવ્યો છે જો બીજા વ્યક્તિ માટે પોતાનો જીવ આપે છે અને એ વ્યક્તિને, અને એ વ્યક્તિ ખુશીથી જીવે છે, અને એ વ્યક્તિ બસ એના માટે મરી અને ભગવાન પાસે જાય છે. એ વ્યક્તિને કોઈ ફરક નથી પડતો, પણ એ વ્યક્તિ જેના માટે મરે છે ને, એ વ્યક્તિને એટલી ખબર નથી પડતી કે મારા પાછળ મારા મા બાપ, મારા ભાઈ બહેનનું શું થશે એ વિચારતા નથી. એ પણ નથી વિચારતા કે મારા મા બાપ કેટલું દુઃખ જોઈને મને આટલો મોટો કર્યો છે. મા બાપ તો બસ ખાલી છોકરાને એટલું દુઃખ જોઈને મોટો કરે છે કે મારો છોકરો મોટો થઈને કમાશે અને અમને જિંદગીભર રોટલા હાલશે. પણ દોસ્તો, એ વ્યક્તિને ખબર નથી કે મા બાપે એટલું મારું દુઃખ જોયું છે અને અમને મોટા કર્યા છે. એ વ્યક્તિ દોસ્તો એ પાસે આગળ પાછળ નથી વિચારતો. અગર દોસ્તો જો એ માણસ આગળ પાછળ વિચારતો હોત તો દોસ્તો જીવ ના આપ્યો હોત. તો એ મારા આદિવાસીઓનો બધો દોસ્તો આ વિડીયો એના માટે બનાવ્યો છે કે બધા મારા આદિવાસીને હાથ જોઈને વિનંતી કરું છું યાર, કે કોઈ વ્યક્તિના માટે તમારો જીવ જોખમમાં મત નાખો અને તમારો જીવ મત દોસ્તો એવું કરો. જો દોસ્તો તમે ભગવાન ખાલી એકવાર તમને જિંદગી દોસ્તો જીવવા માટે આપે છે, કોઈ બાર નથી આપતો. પછી બાર જિંદગીમાં ભગવાન જીવ આપતો હોય ને તો કેટલાય વ્યક્તિ દોસ્તો મરીને ફરીવાર પાછા આવીને ફરીવાર જીવતા હોય. પણ દોસ્તો એ વ્યક્તિને એટલી ખબર નથી પડતી કે મારા ભાઈ, મારા મા બાપ, મારા દોસ્તારો મારા માટે શું કરતા હશે એ પણ નથી વિચારતા. બસ એ વ્યક્તિ તો ખાલી બસ કોઈ વ્યક્તિના છોકરીના પ્રેમમાં પડ્યો હોય ને તો છોકરી બસ એકવાર ખાલી ના કહી દે ને તો બસ એ વ્યક્તિ શું કરે છે કે ફાંસી ખાય છે, કે દવા પીને મરી જાય છે, કે કોઈના ગાડીને આગળ જઈને એક્સિડન્ટ થઈને મરે છે. પણ એ વિચારતા નથી યાર કે મારા પાછળવાળા શું કરશે. હું તો જતો રહીશ પણ મારા મા બાપ કેટલા રોશે મારા માટે, કેટલા તડપશે એ નથી જોતા. પાછળવાળાનું શું થશે એ નથી વિચારતો. દોસ્તો બધા બસ આ વિડીયોમાં તમને આટલું જ કહેવા માંગતો તમારા દોસ્તારોને કે કોઈના માટે ખોટા કામ તમારી જિંદગી બરબાદ મત કરો, અને કોઈની જિંદગી બીજાના માટે તમે જિંદગી તમારી મત બગાડો યાર. તો આ બસ વિડીયોમાં આટલો જ હતો. તો ફરીથી આપણે કોઈ નવા વિડીયોમાં કોઈ નવો લઈને આવશો મારા પ્યારા દોસ્તો. તો જય ભારત, જય આદિવાસી, જય જોહાર.